આજે વિશ્વ સિંહ દિવસ અંતર્ગત સૌરાષ્ટ્રના ગીર બોર્ડર વિસ્તારના 4 જિલ્લાઓ ગીર, સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વન વિભાગના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ જોડાયા હતા. સિંહોની જાળવણી અને તેમની સુરક્ષાના સૂત્રોચ્ચારો સાથે વિવિધ તાલુકાઓમાં રેલી યોજવામાં આવી હતી, તો સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે વિવિધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવી હતી. વિશ્વમાં હાલ માત્ર 2 જ જગ્યાએ સિંહોનું અસ્તિત્વ જોવા મળે છે, જેમાં આફ્રિકા અને એશિયા ખંડમાં જ જોવા મળે છે. એમાં પણ ખાસ કરીને એશિયાટિક લાયન માત્ર અને માત્ર ભારતના જ પશ્ચિમ દક્ષિણ વિસ્તાર સૌરાષ્ટ્રમાં આવેલા ગીર જંગલમાં છે. ગીરનું જંગલ ભારતના સૌથી જૂના અભયારણ્યો પૈકીનું એક છે. વૈશ્વિક ગૌરવ એવા એશિયાટિક લાયન આ ગીરના જંગલ તેમજ તેની આસપાસના રક્ષિત વિસ્તારમાં જ મુક્ત વિહરતા જોવા મળે છે. ગીર જંગલનો આ સાવજ દાલામથા, કેસરી વનરાજ જેવા ગૌરવભર્યા નામોથી પણ ઓળખાય છે. આ ગીરનો સિંહ માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતનું ગૌરવ છે અને વિશ્વભરના સહેલાણીઓ માટે ગીરના સિંહોનું આકર્ષણનું કેન્દ્ર બનશે. ગીરના સિંહો 412 ચોરસ કિલોમીટર જંગલ વિસ્તાર તેમજ 22,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં આવેલા ગીર બોર્ડરના 1500થી વધુ ગામોમાં આજે પણ મુક્ત રીતે વિહરતા જોવા મળે છે. ગીર કેસરીને સૌરાષ્ટ્રની ખમીરવંતી પ્રજા મોઘેરો મહેમાન અને બાદમાં તેમનો અત્યંત લાડકો દોસ્ત માન્યો છે. ગીરી કંદરાઓની ધરોહરમાં મળેલી ગીરની વૈવિધ્યસભર જીવ સૃષ્ટિના સંવર્ધન અને સંરક્ષણની નૈતિક જવાબદારી કાઠિયાવાડની ખમીરવંતી પ્રજાએ સંભાળી છે. આજે 10 ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સાસણ ગીરના નવનિયુક્ત DFO ડૉક્ટર મોહનકુમાર રામ દ્વારા સવારે લીલી ઝંડી આપી શિવલાયન રેલીને પ્રસ્થાન કરાવી હતી. તો બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ, કોડીનિયાર, તાલાલા, ગીર ગઢડા તાલુકામાં શાળા, હાઈસ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો અને નાગરિકોએ સિંહના મોઢા પહેરી બેનરો સાથે વિવિધ વિસ્તારોમાં રેલી સ્વરૂપે ફરી સિંહ સંરક્ષણ અને સંવર્ધન અંગે સૂત્રોચ્ચારો પોકાર્યા હતા. આજે વિશ્વ સિંહ દિવસની સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સિંહે સમગ્ર વિશ્વમાં આફ્રિકા અને એશિયામાં માત્ર ગીરમાં જ જોવા મળે છે. ગીરના સિંહો દુર્લભ પ્રજાતિમાં આવે છે. ગીરના સિંહોનો ઠાટ અને જુસ્સો અવિસ્મરણીય છે. એશિયાટિક લાયન ગીર જંગલમાં બોરડીના વનમાં અને પાંખા વિસ્તારમાં વસવાટ કરે છે, તો ગીર બોર્ડરના ગામોના વગડા વિસ્તારમાં તેમજ દરિયાઈ પટ્ટી પર વસી ચૂક્યા છે, જે આપણું ગૌરવ છે. સિંહોની જાળવણી માટે સરકાર પણ કટિબદ્ધ છે અને આપણો વારસો, ઇતિહાસની જાળવણી કરવી તે આપણા સૌની ફરજ છે. ધાર્મિક દ્રષ્ટિએ પણ સિંહોનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. સિંહ એક રોયલ પ્રાણી કહેવાય છે, માટે જ તેના ગેરકાયદેસર દર્શન કરાવવામાં આવે છે તેમજ વિડીયો ઉતારવામાં આવે છે, વિડીયો વાયરલ પણ કરવામાં આવે છે, જે માટે સરકાર દ્વારા કડક અમલવારી શરૂ કરી દીધી છે. જે કોઈ ઇસમો દ્વારા સિંહની પજવણી કે ગેરકાયદેસર સિંહ દર્શનના વિડીયો વાયરલ થશે તેમના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. એ 5 જિલ્લામાં જે આપણે જે સિંહની જે મૂવમેન્ટ છે અને એ અત્યારે અમે જ્યાં જ્યાં થઈ રહી છે એ જિલ્લા કવર કરી રહ્યા છે.